नमस्कार विद्यार्थी मित्रों, न्यूज़ यूट्यूब चैनल नी अंदर आपनु हार्दिक स्वागत छे। आजे आपणे भागीदारी विषे अभ्यास करशुं। जेम जेम वेपार अने वाणिज्यनुं क्षेत्र विस्तृत थतुं गयुं, एम व्यक्तिगत मालिकीनी मर्यादाओ वधु स्पष्ट थवा लागी। वेपार अने वाणिज्यना जेम विकास वधतुं गयुं, एम व्यक्तिगत जे एकलो मालिक जे हतो एनी मर्यादाओ छे देखावा लागी। वधारे पड़तो वेपार यानी कि बहोळो वेपार माटे वधु मूड़ी जोईए, कार्यदक्ष वहीवटी शक्ति जोईए, यानी कि सारी रीते धंधो चलावा माटे वहीवटी शक्ति जोईए। जोखम उठावानी मर्यादा दूर करवा माटे भागीदारी पेढ़ी जे छे ए अस्तित्वमां आवी। तो विद्यार्थी मित्रों, भागीदारी पेढ़ी कोने कहेशुं एना विशे अर्थ विशे समझीए। भागीदारी ए एक एवी धंधाकीय व्यवस्था छे जेमां धंधानो मालिक एक करता वधु व्यक्तिओ होय छे, अने एवी रीते संचालन पण बधा अथवा बधा वती कोई एक अथवा एक करता वधु भागीदार करता होय छे। आ रीते चलावाता धंधाने परिणामे बधा जे पण काही सभ्यो एमां जोडायेला छे बधा ज परिणामो छे भोगवता होय छे। तो विद्यार्थी मित्रो, आपने ख्याल आव्यो हशे जेमां धंधानी मालिकी एक करता वधु व्यक्तिओनी होय अने संचालन का बधा अने का बधा वती एक अथवा तो एकथी वधारे भागीदार करता होय अने जे काही पण परिणाम आवे बधा भोगवता होय एने भागीदारी कहेवाय। 1932 भारतीय भागीदारी कायदा मुजब भागीदारी ए एवी व्यक्तिओ वच्चेनो संबंध छे जेओ बधा द्वारा के बधा वती का बधा द्वारा बधा करशे अथवा तो बधा वती कोई एक द्वारा चलावाता धंधानो नफो वेची लेवा माटे सम्मत थया छे। त्यार पछी आपणे एमना लाक्षणिकताने विशे वात करशुं। पहेली लाक्षणिकता छे करारजन्य संबंध। भागीदारी करार द्वारा अस्तित्वमां आवे छे। आ करार का तो लेखित अने का तो मौखिक होई शके छे, वधारे पड़तुं जे छे ए लेखित करार होवुं जरूरी छे। भागीदारोना वर्तनमांथी ऊभी थती समजथी पण भागीदारी अस्तित्वमां आवे छे, बराबर। भागीदारोनुं वर्तन एवुं होय जाणे एक बीजाने मददरूप थई रह्या होय, तो एनी मददथी ऊभी थती समजथी पण भागीदारी अस्तित्वमां आवे छे। करार लेखित होय ते हितावह छे। स्थापना विधि। भागीदारी पेढ़ीनी स्थापना विधि खूब ज सरळ छे, कायदानी एमां कोई जटिल के लांबी विधिमांथी पसार थवुं पड़तुं नथी। नोंधणी। भागीदारी पेढ़ीनी नोंधणी करावी फरजियात नथी परं हितावह छे, बराबर। भागीदारी पेढ़ी छे एनी क्यांय नोंधणी करावानी फरजियात नथी परंतु हितनी अंदर छे। आवी नोंधणी भागीदारी पेढ़ीना नोंधणी अधिकारी जे रजिस्ट्रार ऑफ फॉर्म्स पासे भागीदारी करार रजू करीने करवामां आवे छे। भागीदारोनी संख्या। भागीदारी पेढ़ीमां भागीदारोनी संख्या ओछामां ओछी बे होय छे। जो पेढ़ी सराप बैंकिंग धंधो करती होय तो वधुमां वधु 10 अने कोई सामान्य प्रकारनो धंधो करती होय तो वधुमां वधु 20। तो विद्यार्थी मित्रो, भागीदारोनी संख्या विशे पण आपने ख्याल आव्यो हशे, ओछामां ओछा बे જોઈએ। जो बैंकिंग याने नाणा धीरवानुने काम करे छे तो एमां વધુમાં વધુ 10 અને અન્ય કોઈ બીજા પ્રકારનો સામાન્ય ધંધો કરે છે તો ઓછામાં ઓછા 2 અને વધુમાં વધુ 20 હોય છે। ઉદ્દેશ્ય। ભાગીદારી પેઢીનો મુખ્ય ઉદ્દેશ કાયદેસરની ધંધાકીય પ્રવૃત્તિ કરવાની છે, કાયદેસરની પ્રવૃત્તિ, બરાબર, અને એનામાંથી નફો મેળવવાનો છે। નફાના હેતુ વિનાની પ્રવૃત્તિ ભાગીદારી નથી, બરાબર। નફામાં કોઈ નફાનો જ્યાં હેતુ નથી સમાયેલો ત્યાં ભાગીદારી નથી। दाखला तरीके सामाजिक सेवा के धार्मिक कार्य करवानी प्रवृत्ति कायदेसर नहीं होवा छता ते नफानो उद्देश्य न होवाथी भागीदारी गणाती नथी। त्यार पछीनो आपणे लक्षण जोईए मूड़ी। सामान्य रीते बधा ज भागीदारो मूड़ी लावे, जे पण भागीदारीनी अंदर जोड़ाय छे बधा ज भागीदार मूड़ी लावे छे। एम छता पण मूड़ी लावी ए बधा भागीदार माटे फरजियात पण नथी। हाँ, ज्यारे करार करवामां आव्यो अने एना करारनी अंदर जे मूड़ी दर्शाववामां आवी होय ए प्रमाणे भागीदारो मूड़ी लावे छे। संचालन। भागीदारी पेढ़ी में धंधानुं संचालन बधा भागीदारो संयुक्त रीते करी शके छे। भागीदारी पेढ़ी छे एमां धंधानुं संचालन बधा भागीदारो संयुक्त रीते करी शके छे। बधा ज भागीदारोने धंधाना निर्णयमां भाग लेवानो अधिकार छे। धंधो जे चाली रह्यो होय ए धंधानी अंदर बधा ज भागीदारोने धंधाना निर्णयमां भाग लेवानो अधिकार छे। करारमां दर्शाव्या मुजब कोई एक के एक करता वधारे भागीदारो पण संचालन करी शके छे। करार छे એમાં આપણે નક્કી કર્યું છે એમાં કોઈ એક કે એક કરતાં વધારે ભાગીદાર છે એ પણ સંચાલન કરી શકે છે। આઠમો છે અમર્યાદિત જવાબદારી।
व्यक्तिगत मालिकीनी जेम देवानी चुकवणी बाबतमां भागीदारोनी जवाबदारी अमर्यादित छे। व्यक्तिगत मालिक छे एम देवानी चुकवणीनी बाबतमां भागीदारोनी जवाबदारी केवी छे? अमर्यादित छे। जरूर पड़े पोतानी खानगी मिलकतो वेचीने पण पेढीनुं देवुं चूकवुं पड़े छे। भागीदारीना कायदा मुजब भागीदारी पेढीना देवा माटे भागीदारो व्यक्तिगत अने संयुक्त रीते जवाबदार गणाशे। पेढीमां जे कंई पण देवुं थाय छे एना माटे भागीदारो कां तो व्यक्तिगत अथवा तो संयुक्त रीते जवाबदार बने छे। आथी जो कोईपण एक भागीदार पेढीना देवा पोतानी अंगत मिलकतमांथी भरपाई न करी सके तो बाकीना जे भागीदारो छे ने एने पोतानी अंगत मिलकतमांथी भरपाई करवा पड़शे। त्यारबाद आपणे वात करीए मालिकीनी फेरबदली। भागीदारी पेढीमां मालिकीनी फेरबदली सरळ नथी। बधा ज भागीदारोनी संमति वगर कोईपण एक भागीदार पोतानो भाग बीजानी तरफेणमां बदली शकतो नथी। जो कोई भागीदार बधा भागीदारोनी संमति वगर हिस्सानी फेरबदली करे तो कोईपण भागीदार पेढीनो विसर्जन करावी शके छे। अने कोई एक भागीदार छे एनी संमति वगर भागीदार पोतानो भाग बीजानी तरफेणमां नहीं बदली शके। जो कोई भागीदार बधा भागीदारोनी संमति वगर हिस्सानी फेरबदली करे तो कोईपण भागीदार पेढीनो विसर्जन करी शके छे। धाराकीय कायदाकीय स्थान 1932 भारतीय भागीदारी कायदामां भागीदारना हकों फरजो नियमों पेढ़ीनी नोंधणी तेमज अन्य जोगवाईओ दर्शावामां आवी छे। 1932 जे भारतीय भागीदारी कायदो छे एमां भागीदारना हक केटला छे फरजो नियमों पेढ़ीनी नोंधणी तेमज अन्य जोगवाईओ पण दर्शावामां आवी छे। पेढ़ीनुं आयुष्य भागीदारीनुं आयुष्य मर्यादित छे। भागीदारी अने भागीदारी पेढ़ी बंने अलग अस्तित्व धरावे छे। तेने कारणे कोई एक भागीदार अस्थिर मगजनो थई जाय मृत्यु पामे के नादार जाहेर थाय तो भागीदारीनो अंत आवशे। अने बधा भागीदारो सर्वसंमतिथी संबंधित भागीदारना भागनी वेचणी अंदर करशे अथवा नवा भागीदारने प्रवेश द्वारा करी शके छे। आम भागीदारीनो अंत आवे छे परंतु घणीवार भागीदारी पेढ़ीनुं विसर्जन थतुं नथी। तो विद्यार्थी मित्रों आपने ख्याल आवी गयो भागीदारीनो आयुष्य मर्यादित छे। भागीदारी अने भागीदारी पेढ़ीनो अलग अस्तित्व छे। तेने कारणे कोई एक भागीदार अस्थिर मगजनो थाय मृत्यु पामे के नादार जाहेर थाय तो भागीदारीनो अंत आवे छे। बाकीना भागीदारो सर्वसंमतिथी भागीदारना भागनी वेचणी अंदरोअंदर अथवा नवा भागीदारना प्रवेश द्वारा करी शके छे। आम भागीदारीनो अंत आवे छे परंतु घणीवार भागीदारी पेढ़ीनुं विसर्जन थतुं नथी। तो विद्यार्थीओ आपने ख्याल आवी गया हशे एना लक्षणों। हवे आपणे फायदा विशे वात करशुं। हवे आपणे विद्यार्थी मित्रों भागीदारी पेढ़ीना फायदा विशे वात करशुं। सरळ अने ओछी खर्चाळ स्थापना विधि छे। भागीदारी पेढ़ी आपणे स्थापी होय तो एनी जे स्थापना विधि छे सरळ छे अने ओछी खर्चाळ छे। स्थापना विधि माटे कोई खास कायदानी विधिमांथी पसार थवुं पड़तुं नथी। कायदा अनुसार भागीदारी पेढ़ीनी नोंधणी करावी फरजियात नथी परंतु हितनी अंदर छे लाभमां छे। त्यारबाद छे बीजुं कार्यक्षम संचालन। व्यक्तिगत मालिकी करता अहींया भागीदारी पेढ़ीनी अंदर एक करता वधारे व्यक्तिओ हशे। याने के अहीं भागीदारो घणा छे अने बधा जे भागीदार छे एमां विशिष्ट ज्ञान छे बुद्धि छे ए लोकोमां एवा प्रकारनी आवडत छे अने अनुभवीओ छे। आ बधानो लाभ पेढ़ीने मळशे। धंधानुं संचालन भागीदारोना हाथमां ज होवाथी तेओ संचालनमां व्यक्तिगत रस लई अने काळजीथी काम करशे। भागीदारोनो कर्मचारी उपर प्रत्यक्ष नियंत्रण छे અને પેઢી છે એ પોતાનું કાર્યક્ષમ સારી રીતે સંચાલન કરી શકશે। ત્યાર પછી આપણે વાત કરીએ શાક પાત્રતામાં વધારો। પ્રત્યેક ભાગીદારીની જવાબદારી અમર્યાદિત છે અને વેપારીઓ પેઢીને ઉધાર માલ વેચતા કે નાણાંનું ધિરાણ કરતા અચકાતા નથી। પ્રત્યેક ભાગીદારની જવાબદારી કેવી છે? અમર્યાદિત છે અને વેપારીઓ પેઢીને ઉધાર માલ વેચતા કે નાણાંનું ધિરાણ કરતા અચકાતા નથી। લેણદારો તેમનું લેણું ગમે તે લેણદાર પાસેથી તેમની ખાનગી મિલકતમાંથી પણ વસૂલ કરી શકે છે। આથી વ્યક્તિગત માલિકીની સરખામણીમાં ભાગીદારીના ધંધા માટે શાક પ્રાપ્તિની શક્યતા વધુ। શાક એટલે એક પ્રતિષ્ઠા છાપ બરાબર ને એ વધુ છે વધુ મૂડી। ભાગીદારી પેઢીમાં બે કે તેથી વધુ ભાગીદારો હોવાથી મૂડી વધુ મેળવી શકાય છે। આપણે જોયો બેન્કિંગ હોય તો વધુમાં વધુ 10 અને સામાન્ય પ્રકારનો ધંધો હોય તો વધુમાં વધુ 20। તો ભાગીદારી પેઢીમાં બે કે તેથી વધુ ભાગીદાર હોવાથી વધુ મૂડી મેળવી શકાય છે। ભવિષ્યમાં ધંધો વિકસે ત્યારે વધુ મૂડીની જરૂર પડે તો નવા ભાગીદારને પ્રવેશ આપી
જરૂરી વધુ મૂડી પણ મેળવી શકાય છે, આપણને એક ફાયદો થશે. આ ઉપરાંત શ્રમ વિભાજનનો લાભ મળશે. પેઢીના જુદા જુદા ભાગીદારોની કુશળતા તેમજ તેમની જે શક્તિઓ છે એનો લાભ મળે છે. કારણ કે દરેક ભાગીદારમાં કંઈક અલગ પ્રકારની કુશળતા છે, બધાની શક્તિઓ છે અલગ પ્રકારની છે, તેથી લાભ મળશે. અને દરેક ભાગીદારને તેમની શક્તિ અને આવડતના પ્રમાણમાં કામ સોંપીને શ્રમ વિભાજનનો લાભ મેળવી શકાય છે. યોગ્ય નિર્ણયો. ભાગીદારી પેઢીમાં કોઈ પણ બાબત અંગે નિર્ણય લેતા પહેલાં તેની ઉપર ચર્ચા વિચારણા થાય છે. દરેક ભાગીદારનો મંતવ્ય લેવાય છે અને પછી જ ધંધાના હિતમાં લાભમાં હોય એવા સર્વસંમતિથી નિર્ણય લેવાય છે. નિર્ણય પ્રક્રિયામાં બધા જ ભાગીદારોના જ્ઞાન અને અનુભવનો લાભ મળતો હોવાથી ભૂલ ભરેલા નિર્ણયોની શક્યતા જે છે અહીં ઓછી થશે. ત્યારબાદ આપણે વિદ્યાર્થી મિત્રો વાત કરશું પરિવર્તનશીલતા. ભાગીદારી એ ઐચ્છિક કરાર છે અને સ્વેચ્છાએનો એક કરાર છે. આ કરારમાં જરૂર મુજબ ફેરફાર કરી શકાય છે. બદલાતા જે સંજોગો છે, વેપારની અંદર જે કંઈ પણ પ્રકારે ભાગીદારી હોય એ મુજબ ભાગીદારી પેઢીના સંચાલનમાં અને એના માળખામાં પણ જરૂરી ફેરફાર સહેલાઈથી લાવી શકાય છે. લઘુમતીના હિતોનું રક્ષણ. સામાન્ય રીતે ભાગીદારીના ધંધામાં કોઈ પણ કાર્ય બધા ભાગીદારોની સંમતિથી જ થાય. બધા ભાગીદાર રજા આપશે તો જ એ કામ થશે. પેઢીના નિર્ણયમાં કોઈ પણ એક ભાગીદારની અસંમતિ હોય તો એ કામ થઈ શકે નહીં. એક વ્યક્તિ જો ભાગીદાર ના પાડતું હોય તો એ કામ થઈ શકે નહીં. કોઈ પણ ભાગીદાર પેઢીના વિસર્જનની માંગણી કરી શકે છે. આમ લઘુમતીના હિતોનું રક્ષણ થાય છે. ત્યાર પછી આપણે વાત કરશું ગ્રાહકો સાથે સીધો સંબંધ. વ્યક્તિગત માલિકીમાં જેમ સીધો ગ્રાહક સાથે સંપર્ક હતો એ જ રીતે ભાગીદારોમાં પણ ગ્રાહકો અને કર્મચારીઓ સાથે સીધા સંપર્કમાં આવી શકાતો હોવાથી તેમની જરૂરિયાત પ્રમાણે ફેરફાર કરી શકાય છે. વ્યક્તિગત માલિકીની જેમ ભાગીદારીમાં પણ ગ્રાહક અને કર્મચારી બંને જે છે સીધા સંપર્કમાં આવે છે અને એમની જરૂરિયાત પ્રમાણે ફેરફાર કરી શકાય છે. આર્થિક સત્તાનું વિકેન્દ્રીકરણ. ભાગીદારી પેઢીમાં બે અથવા બે કરતાં વધારે ભાગીદારો હોવાથી આર્થિક સત્તા બધા જ ભાગીદારો વચ્ચે વહેંચાઈ જાય છે. અને બે કે બે કરતાં વધારે ભાગીદાર છે તો બધી જે પણ આર્થિક બાબતોની લગતી સત્તા છે બધા જ ભાગીદારોની વચ્ચે વહેંચાઈ જાય છે. ત્યાર પછી આપણે વાત કરશું આવકવેરાનો ઓછો બોજ. ભાગીદારી પેઢીનો નફો દરેક ભાગીદારને ભાગીદારી કરાર મુજબ વહેંચાઈ જતો હોવાથી આવકવેરાનો જે બોજ છે ઓછો થઈ જશે. ભલે નફો લાખોમાં થયો હોય પણ એ બધો જ નફો છે ભાગીદારો વચ્ચે જે કંઈ પણ પ્રમાણ નક્કી કરવામાં આવ્યું હોય એ રીતે વહેંચાઈ જાય છે. એટલા માટે ભાગીદારી કરાર મુજબ વહેંચાઈ જતો હોવાથી આવકવેરાનો બોજ છે એ ઓછો રહેશે. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો કેટલીક ભાગીદારીની મર્યાદાઓ પણ છે. પ્રથમ મર્યાદાઓની ચર્ચા કરશું. મર્યાદિત મૂડી. આધુનિક ઉદ્યોગ છે એ ધંધાના વિકાસ અને વિશાળ કદને ધ્યાનમાં લેતા ભાગીદારો દ્વારા મૂડી એકઠી કરવાની શક્તિ છે એ મર્યાદિત છે. આપણે આધુનિક ઉદ્યોગોને જોશું તો એના વિકાસ અને વિશાળ જે કદ દેખાઈ રહ્યા છે એની સરખામણીમાં ભાગીદારો જે મૂડી એકઠી કરી રહ્યા છે એ એમની શક્તિ મર્યાદિત રહેશે. ભાગીદારી પેઢી દ્વારા મોટા પાયા પરના ધંધાનો અવકાશ ઓછો રહે છે અને સંશોધન જેવા કાર્યો પણ મર્યાદિત મૂડી હોવાથી હાથ ધરી શકાતા નથી. ભાગીદારી પેઢીની અંદર ધંધાનો જે વિકાસ થાય એનો અવકાશ ઓછો રહે છે અને સંશોધન જેવા કાર્યો પણ જે છે એ મર્યાદિત મૂડી હોવાથી હાથ ધરી શકાતા નથી. અમર્યાદિત જવાબદારી. ભાગીદારી પેઢીમાં દરેક ભાગીદારની જવાબદારી અમર્યાદિત હોય છે. કોઈ એક ભાગીદારે પેઢી વતી કરેલા કાર્ય માટે બધા જ ભાગીદારો જવાબદાર બને છે, બરાબર ને? ભાગીદારી પેઢીમાં દરેક ભાગીદારની જવાબદારી અમર્યાદિત છે. કોઈ એક ભાગીદારે પેઢી વતી કરેલા કાર્ય માટે બધા જ ભાગીદારો જવાબદાર બને છે. પેઢીનું દેવું ચૂકવવા માટે પેઢીની મિલકત પૂરતી ન હોય એવા સંજોગોમાં ભાગીદારોએ પોતાની અંગત મિલકતો વેચીને પણ પેઢીના દેવા ભરપાઈ કરવા પડે છે. અને પેઢીનું દેવું ચૂકવવું અને પેઢીની મિલકત પૂરી ન હોય એવા સંજોગોમાં ભાગીદારોએ પોતાની અંગત મિલકતો વેચીને પણ પેઢીનું દેવું છે એ ભરપાઈ કરવું પડે. વિસંવાદિતાની શક્યતા. ભાગીદારીમાં મતભેદ અને વિસંવાદિતાની શક્યતા ઓછી છે. ભાગીદારીમાં જ્યાં સુધી સંપ અને શાંતિ યાને કે સુલે હોય ત્યાં સુધી સંચાલન વ્યવસ્થિત રીતે થાય છે. ભાગીદારમાં જ્યારે વિખવાત અને કુસંપ ઊભો થાય ને ત્યારે વિસંવાદ, બરાબર, યાને કે સંવાદ ફરી જશે, વાતચીતની ભાષા
बदली जैसे विसंवाद उभो थी जाए शक्यता वधु रहेली छे। चार रहस्यों जाळवणी की मुश्किली। भागीदारी में कोईपण अगत्यनो धंधाकीय निर्णय बधा ज भागीदारों साथे चर्चा विचारणा सिवाय लई शकातो नथी। अने भागीदारों साथे तमे जे कंई पण चर्चा विचारणा करो एना कारणे धंधानी जे असरकारकता छे जाळवी शकाता नथी, केम कोईक ने कोईक भागीदार कोई वात छे रजू करी शके छे। पांचमो छे हिस्सानी फेरबदलीनी मुश्किली। भागीदारी पेढ़ी में भागीदार पोतानो हिस्सो बीजी व्यक्ति ने सरळताथी फेरबदली करी शकतो नथी। फेरबदली करवी होय तो सर्वसम्मति जरूरी छे। छठो निर्णय लेवामां विलंब। कायदेसर रीते दरेक भागीदार पेढ़ीना संचालन में भाग लई शके छे। भागीदारों में अंदरो अंदरना कुसंप अने विखवाद ने कारणे निर्णय लेवामां विलंब थाय छे, जेथी संचालन बगड़े छे। आंतरिक अंदरो अंदर दुश्मनी याने के वैमनस्य थाय छे, एना कारणे घणी भागीदारी पेढ़ीना अकाळे विसर्जन थाय छे। टूंकू आयुष्य। कोईपण भागीदारनी नादारी मानसिक अस्थिरता के मृत्यु ने कारण कायदेसर रीते भागीदारी छे एनो अंत आवशे। विद्यार्थी मित्रों हवे आपणे भागीदारना प्रकार विषे वात करशुं। तो भागीदारना जे प्रकार छे टोटल ए छ प्रकार छे। सक्रिय भागीदार, निष्क्रिय भागीदार, नामनो भागीदार, मात्र नफानो भागीदार, मानी लीधेलो भागीदार, सगीर भागीदार। बराबर। तो हवे आपणे विगतवार जे छे चर्चा करीए सक्रिय भागीदार कोने कहेवाय। तो शब्द उपरथी पण ख्याल आवतो हशे आपने। भागीदारी कायदा मुजब जे व्यक्ति भागीदार बने अने पेढ़ीना संचालन में सक्रिय रीते काम करे एने सक्रिय भागीदार कहेवाय। यानी कि जे भागीदार बन्यो अने पेढ़ीना संचालन में सक्रिय रीते काम करे एने सक्रिय भागीदार कहेवाय। आवो भागीदार नफा नुकसान में नक्की थयेल हिस्सो मेळवे छे। पेढ़ीना कार्यों माटे ते अन्य भागीदार ने एजेंट गणाय छे। त्यार पछी आपणे वात करशुं निष्क्रिय भागीदार। जे भागीदार भागीदारी करार द्वारा पेढ़ीनो भागीदार बने, भागीदारी करार कर्यो एना द्वारा पेढ़ीनो भागीदार बने, नफो नुकसान भोगवे परंतु पेढ़ीना संचालन में सक्रिय रीते भाग लेतो न होय तेने निष्क्रिय के सुसुप्त भागीदार कहे छे। आवो भागीदार निष्क्रिय होवा छतां बीजा भागीदारों नी जेम पेढ़ी में तेनी जवाबदारी अमर्यादित रहेशे। नामनो भागीदार। नवी स्थापाती पेढ़ीनो झड़पथी विकास करवा, हरीफाई में टकी रहेवा माटे कोई प्रतिष्ठित व्यक्ति पोताना नामना पेढ़ीनो उपयोग करवा दे तो एने नामनो भागीदार कहेवाय। बराबर। यानी कि जे व्यक्ति कोई पेढ़ी छे अथवा कोई व्यक्ति छे पोतानी नामनी प्रतिष्ठा छे एनो उपयोग करवा दे अने धंधो चालतो होय तो एने नामनो भागीदार कहेवाय। नामनो भागीदार पेढ़ीमां मूड़ी लावतो नथी, ते मात्र पेढ़ीना पोताना नामनो ज उपयोग करवा आपे छे, जेथी पेढ़ीना शाखमां वधारो थाय छे परंतु तेनी जवाबदारी अन्य भागीदारनी जेम अमर्यादित रहेशे। त्यारबाद आपणे वात करीए मात्र नफानो भागीदार। ज्यारे कोई व्यक्तिनी खास आवडत होय एमां के एनामां एवुं ज्ञान छे अथवा एनामां अनुभव छे एनो लाभ लेवा माटे तेने पेढ़ीमां भागीदार बनाववामां आवे त्यारे तेने नफानो भागीदार कहेवाय। हवे नफानो भागीदार छे पेढ़ीमां मूड़ी लावे के न लावे छतां पण एने नफामां लाभ आपवामां आवे छे, पेढ़ीना नुकसानमां तेनो कोई लाभ होतो नथी। त्यार पछी आपणे वात करशुं मानी लीधेलो भागीदार। जे व्यक्तिए भागीदारी करार करेलो न होय, पेढ़ीमां मूड़ीए लाव्यो न होय, नफामां भाग पण मेळवतो न होय परंतु एनो वर्तन छे ने एवुं देखातुं होय जे बीजो जे व्यक्ति जुए तो एने एम लागे छे के आ भागीदार छे अने ए भागीदार मानी ले छे, आवा व्यक्तिने मानी लीधेलो भागीदार कहेवाय। संचालन के नफामां भाग नथी छतां पण त्रायित व्यक्ति एनी साख ने ध्यान में लई अने पेढ़ी साथ व्यवहार करे तो एनी पण जवाबदारी अमर्यादित बनी जशे अने ए भागीदार नी मानी लीधेलो जे भागीदार छे एनी जवाबदारी अमर्यादित बनी जशे। सगीर भागीदार। भारतीय कायदा नी जोगवाई अनुसार मात्र पुख्त व्यक्ति नी व्यक्ति ज करार करवा माटे समर्थ छे। पुख्त एटले 18 वर्ष नो, तेथी पुख्त वयनी व्यक्ति भागीदार बनी सके छे, सगीर व्यक्ति बनी सके नहीं। यानी कि जेनी उमर 18 वर्ष थी नीचे छे ए व्यक्ति ने सगीर व्यक्ति कहेवाय, ए भागीदार बनी शकशे नहीं। जो कोई भागीदार मृत्यु पामे तो तेना सगीर बाळक ने आ रीते भागीदार बनावी शकाय छे। बराबर ने। जो कोई व्यक्ति भागीदार मृत्यु पामे तो एनो सगीर जो छोकरो होय तो एने तमे भागीदार बनावी शको छो। सगीर भागीदार ने पेढ़ीनो देवू चूकवानी अंगत जवाबदारी रहेशे नहीं,
સગીર જે વ્યક્તિ આવ્યો છે એને પેઢીએ કાંઈ પણ દેવું કર્યું છે એને ચૂકવવાની અંગત કોઈ જવાબદારી નહીં ઊભી થાય. સગીર ભાગીદારની અંગત મિલકતો લેણદાર ટાંચમાં લઈ શકતા નથી. ટાંચમાં એટલે પોતાના હિરાસતમાં લઈ લે એ રીતે નહીં લઈ લે. જ્યારે તે પુખ્ત ઉંમરનો થાય ત્યારે તે ઈચ્છે તો બીજા ભાગીદારની જેમ સામાન્ય ભાગીદાર બની શકે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે ભાગીદારી પેઢીના પ્રકાર વિશે ચર્ચા કરશું. તો ભાગીદારી પેઢીના ચાર પ્રકાર છે, મુદત અનુસાર, જવાબદારી અનુસાર, ધંધા અનુસાર, નોંધણી અનુસાર. તો પ્રથમ મુદત અનુસાર ઐચ્છિક ભાગીદારી, મુદતી ભાગીદારી અને નિશ્ચિત કાર્ય માટેની ભાગીદારી, જવાબદારી અનુસાર મર્યાદિત જવાબદારીવાળી ભાગીદારી પેઢી અને અમર્યાદિત જવાબદારીવાળી ભાગીદારી પેઢી, ધંધા અનુસાર સરાફી પેઢી, સામાન્ય પેઢી, નોંધણી અનુસાર નોંધાયેલી ભાગીદારી પેઢી, બિન નોંધાયેલી ભાગીદારી પેઢી. આપણે મુદત અનુસારની વાત કરીએ, ઐચ્છિક ભાગીદારી અને સ્વૈચ્છિક ભાગીદારી પેઢી. આ પ્રકારની ભાગીદારીમાં પેઢીનું આયુષ્ય ભાગીદારોની ઈચ્છા પર આધાર રાખે છે. તેમાં સમય મર્યાદા નક્કી હોતી નથી. જ્યાં સુધી ભાગીદારો વચ્ચે સારો સંબંધ હોય, યાને કે સુલે અને સંપ હોય, ત્યાં સુધી આ પેઢી ચાલે. જો કોઈ પણ ભાગીદાર પેઢીનું વિસર્જન કરવા ઈચ્છતો હોય તો કાયદા મુજબ નોટિસ આપે અને પેઢીનું વિસર્જન કરી શકે છે. ત્યારબાદ આપણે વાત કરશું મુદતી ભાગીદારી પેઢી. જ્યારે ભાગીદારી કરારમાં ભાગીદારની મુદત અગાઉથી નક્કી કરવામાં આવતી હોય ત્યારે તેને મુદતી ભાગીદારી કહેવાય. વિદ્યાર્થી મિત્રો, આ ભાગીદારી એવી છે કે એમાં મુદત છે, નક્કી થયેલી છે, એ મુદત પૂરી થાય એટલે આપોઆપ એનું વિસર્જન થઈ જાય. આમ છતાં બધા પેઢીના ભાગીદારો જો સંમત થાય તો આ પેઢી માટેની મુદતી ભાગીદારી પેઢીમાં મુદત વધારી શકાય છે. ત્યાર પછી આપણે વાત કરશું નિશ્ચિત કાર્ય માટેની ભાગીદારી. ભાગીદારી કરાર દ્વારા કોઈ નિશ્ચિત કાર્ય કરવા માટે ભાગીદારી પેઢીની સ્થાપના કરવામાં આવે, કોઈ એવું કામ કરવું છે એના માટે જ ભાગીદારીની સ્થાપના કરવામાં આવે તો તેને નિશ્ચિત કાર્ય માટેની ભાગીદારી પેઢી કહેવાય. નિશ્ચિત કાર્ય પૂરું થતાં આવી પેઢીનું આપોઆપ વિસર્જન થાય છે. દાખલા તરીકે પુલ, રોડ, નહેર વગેરે બાંધકામની ભાગીદારી. પુલનું બાંધકામ કરવું છે, પુલનું બાંધકામ થઈ ગયું તો ભાગીદારી પૂરી. ત્યાર પછી આપણે વાત કરશું જવાબદારી અનુસાર. મર્યાદિત જવાબદારીવાળી ભાગીદારી પેઢી. ભાગીદારી પેઢીનો આ એક વિશિષ્ટ પ્રકાર છે. પેઢીના માત્ર એક ભાગીદાર સિવાય બાકીના ભાગીદારોની જવાબદારી મર્યાદિત રાખી શકાય, બરાબર ને? પેઢીના માત્ર એક ભાગીદાર સિવાય બાકીના ભાગીદારો જે છે એ બધાની જવાબદારી મર્યાદિત રાખી શકાય છે. ત્યાર પછી આપણે વાત કરશું અમર્યાદિત જવાબદારીવાળી ભાગીદારી પેઢી. આ પ્રકારની ભાગીદારી પેઢીમાં દરેક ભાગીદારની જવાબદારી અમર્યાદિત છે, બરાબર ને? આ પ્રકારની ભાગીદારીમાં પેઢીમાં દરેક ભાગીદારની જવાબદારી અમર્યાદિત છે. જો પેઢીનું દેવું પેઢીની કુલ મિલકત કરતાં વધી જાય, પેઢીનો દેવો જે મિલકતો છે એના કરતાં વધી જાય તો ભાગીદારે પોતાની જે મિલકત, પોતાની અંગત છે વેચી અને ધંધાનું દેવું ભરપાઈ કરવું પડે છે. સી છે ધંધા અનુસાર સરાફી પેઢી, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો આપને ખ્યાલ પણ હશે, ભાગીદારી પેઢીનું કામકાજ જાહેર જનતા પાસેથી થાપણ સ્વરૂપે નાણાં સ્વીકારવાનું હોય અને ચોક્કસ શરતો મુજબ નાણાં ધીરવાનું હોય ત્યારે આવી પેઢીને સરાફી પેઢી કહેવાય. ફરી બોલીએ, ભાગીદારી પેઢીનું કામકાજ કેવું છે? જાહેર જનતા પાસેથી રકમ સ્વરૂપે નાણાં સ્વીકારવાના અને ચોક્કસ શરતો મુજબ નાણાં છે લોકોને આપવાના, આવું જે કામ કરતી હોય આવી પેઢીને સરાફી પેઢી કહેવાય. આવી પેઢીમાં ઓછામાં ઓછા બે અને વધુમાં વધુ 10 ભાગીદાર રાખી શકાય. ઓછામાં ઓછા બે અને વધુમાં વધુ 10 ભાગીદાર છે એ રાખી શકાય છે. ત્યાર પછી આપણે વાત કરશું સામાન્ય પેઢી. કે સામાન્ય ધંધો કરતી, યાને કે બેન્કિંગ સિવાયનો કામ કરતી હોય, સરાફ સિવાયનો કામ કરતી હોય, તો સરાફી બેન્કિંગ સિવાયના અન્ય ધંધા માટે રચવામાં આવેલી ભાગીદારી પેઢીને સામાન્ય પેઢી તરીકે ઓળખવામાં આવે છે. આવી પેઢીની અંદર ઓછામાં ઓછા 2 અને વધુમાં વધુ 20 ભાગીદાર રાખી શકાય. ત્યારબાદ આપણે જોશું નોંધણી અનુસાર ભાગીદારી પેઢી. જે ભાગીદારી પેઢીની નોંધણી પેઢીનો જે રજિસ્ટર છે એના પાસે થયેલી હોય તો એને નોંધાયેલી ભાગીદારી કહેવાય. ભાગીદારી પેઢીની નોંધણી કરાવી હોય તો પેઢીનો લેણું વસૂલ કરવા માટે ત્રાઇટ પક્ષ સામે અદાલત દ્વારા કાર્યવાહી હાથ ધરવી પડે, બરાબર? પેઢીનું લેણું જો વસૂલ કરવું હોય તો જે ત્રાઇટ પક્ષ આપણી સાથે જોડાયેલો છે એની સામે અદાલત દ્વારા કાર્યવાહી હાથ ધરી શકાય. ભાગીદારી પેઢીની નોંધણી કરાવી ફરજિયાત નથી, પરંતુ હિતમાં લાભમાં જ. બિન નોંધાયેલી ભાગીદારી પેઢી. જે ભાગીદારી પેઢીની નોંધણી
પેઢીઓના રજીસ્ટ્રાર પાસે કરવામાં ના આવી હોય એવી કંપનીને એવી પેઢીને બિન નોંધાયેલી ભાગીદારી પેઢી કહેવાય. આવી પેઢીઓ પોતાના લેણાની વસૂલાત અદાલત દ્વારા સરળતાથી કરી શકતી નથી. ત્યાર પછીનો આપણે ટોપિક જોશું ભાગીદારી પેઢીની નોંધણી. 1932ના કાયદા પ્રમાણે ભાગીદારી પેઢીની નોંધણી કરાવી શકાય. પેઢીની નોંધણી કરાવી ફરજિયાત નથી, પરંતુ નોંધણી ન કરાવો તો કેટલાક ગેરલાભ થાય ને, લાભ નહીં થાય, તેથી પેઢીની નોંધણી કરવામાં આવશે. પેઢી જે રાજ્યમાં સ્થપાયેલી હોય એ રાજ્યના રજીસ્ટ્રાર એ રાજ્ય સરકારે નિમેલા નોંધણી અધિકારી છે, બરાબર. અને નોંધણી કરાવવા માટે નિયત પત્રક જે નક્કી કરેલું છે એમાં જરૂરી વિગતો ભરવાના, બધા જ ભાગીદારોની એમાં સહી થાય, જરૂરી ફી સાથેનો પત્રક છે એ રજીસ્ટ્રારને મોકલવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, આપ જોઈ શકો છો નોંધણી પત્રકમાં કઈ કઈ વિગતો સમાવિષ્ટ થાય છે. પેઢીનું નામ અને સરનામું, પેઢીની શાખાઓ કેટલી છે, ભાગીદારોના નામ, સરનામા, ટેલિફોન નંબર, દરેક ભાગીદારની પ્રવેશની તારીખ કઈ છે, ભાગીદારોના નફા અને નુકસાનનું પ્રમાણ કેટલું છે, કેટલા પ્રમાણમાં નફો નુકસાન વહેંચવામાં આવે છે, ભાગીદારીમાં મૂડી અંગેની વિગતો, પેઢીની મુદત કેટલી છે, આ બધી વિગતો ધ્યાનમાં લે અને રજીસ્ટ્રાર છે પેઢીની નોંધણી રજીસ્ટ્રની અંદર કરશે અને એને લગતું પ્રમાણપત્ર આપશે. વિદ્યાર્થી મિત્રો, ભાગીદાર પેઢી છે એની નોંધણી કરાવશું તો શું ફાયદા થશે? પોતાના લેણા અંગે પેઢી ત્રાહિત વ્યક્તિ સામે દાવો માંડી શકશે, યાને કે અદાલતી કેસ માંડી શકશે. બીજો ફાયદો એ થશે કે પેઢીનો કોઈ પણ ભાગીદાર બીજા ભાગીદાર કે પેઢી સામે દાવો માંડી શકશે, એકબીજા સામે દાવો માંડી શકાશે. ભાગીદાર પોતાના અધિકારો અને હિસ્સા માટે અદાલત પાસે ન્યાય માંગી શકે છે. નિવૃત્ત થતો ભાગીદાર જાહેર જનતાને નોટિસ આપી પોતાની જવાબદારી માટે મુક્ત થઈ શકે છે. પેઢીની નોંધણી કરાવવાથી જાહેર જનતાને પેઢીના અસ્તિત્વની જાણ થશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ભાગીદારી કરારનામું, જે આપણે એમ કહીએ છીએ લેખિત કે મૌખિક હોઈ શકે છે, અને વાત પણ આપણે કરી છે કે કરારથી જે સંબંધ ઉદ્ભવે છે આનામાં મૌખિક કરતાં લેખિત હોય એ વધારે સારું છે, ઈચ્છનીય છે. અને લેખિત જે કરાર છે એમાં ભાગીદારની શરતો હશે બધી સ્પષ્ટ હશે. લેખિત કરારનામું એ ભાગીદારીનો એક બંધારણ છે, બરાબર. તો આપણે જોઈએ કે કરારનામામાં કેટલી બાબતોનો સમાવેશ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપ જોઈ શકો છો પેઢીનું નામ અને સરનામું, ભાગીદારોના નામ, સરનામા, ઉંમર, પ્રકાર અને ટેલિફોનના નંબર, પેઢીનું હોય અને પેઢીનું ધ્યેય અને ધંધાનો પ્રકાર, પેઢી શરૂ કર્યાની તારીખ અને મુદત, ભાગીદારોનો મૂડી તથા મૂડી પર વ્યાજ આપવાનું હોય તો તે અંગેની વિગત, ભાગીદારોનો વ્યક્તિગત ઉપાડ અને તેની મર્યાદા, ભાગીદારે પેઢીને આપેલી લોનની વ્યાજનો દર, નફા નુકસાનની વહેંચણીનું પ્રમાણ, સરખો હિસ્સો છે કે અલગ અલગ હિસ્સો છે, ભાગીદારો વચ્ચે કાર્યની વહેંચણી, કયો ભાગીદાર કયો કાર્ય કરશે, ભાગીદારને એનું કામગીરી બદલ એને મહેનતાણું અપાશે, કમિશન કે અન્ય સવલતો અંગેની વિગતો હશે, ભાગીદારી પેઢીના હિસાબો અને ચોપડા રાખવાની જોગવાઈ, બેંકમાં પેઢીના ખાતા ખોલાવવા અને એની લેવડ દેવડ અંગેની સત્તા જો આપવામાં આવી હોય તો એ અંગેની જોગવાઈ, પાઘડીની મૂલ્યાંકનની રીત, પાઘડી છે કઈ રીતે ગણવામાં આવશે, મતભેદ અને ઝઘડાના નિકાલ વખતે લવાદની વ્યવસ્થા, યાને કે કેવી રીતે વ્યવસ્થા કરશું જે સમસ્યાને ઉકેલી શકાય, મહત્વના દસ્તાવેજો પર સહી કરવાની સત્તા, નવા ભાગીદારના પ્રવેશ અને જૂના ભાગીદારની નિવૃત્તિ અંગેની જોગવાઈ, નવા ભાગીદારને કઈ રીતે પ્રવેશ આપવો અને જૂના ભાગીદારને કઈ રીતે નિવૃત્ત કરવું, ભાગીદારોના અધિકારો અને ફરજો કઈ છે, સગીર ભાગીદારને દાખલ કરવાની જોગવાઈ, પેઢીના વિસર્જન વખતે હિસાબોની પતાવટની જોગવાઈ. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે જે છે એ ભાગીદારી કરારનામામાં સમાવિષ્ટ કરવામાં આવી છે વિગતો. હવે આપણે જે છે એનો તફાવત, જે આ પાઠનો અંતિમ પ્રશ્ન છે, એના વિશે વાત કરશું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે તફાવતમાં લેખિત કરારનામા ઉપરની વિગતો તો જોઈ આપણે, અને કરારનામાની ગેરહાજરીમાં ભાગીદારી કાયદાની જોગવાઈ છે આપોઆપ અમલમાં આવી જશે, બરાબર. હવે આપણે તફાવત વિશે વાત કરીએ તો વ્યક્તિગત માલિકી અને ભાગીદારી પેઢી, અર્થ આપણે અગાઉ પ્રશ્નમાં પણ જોયો છે, જ્યારે એક જ વ્યક્તિ ધંધાની સ્થાપનાનો વિચાર કરે, મૂડીની વ્યવસ્થા કરે, નફો નુકસાન પોતે જ ભોગવે તેને વ્યક્તિગત માલિકી કહેવાય. ભાગીદારી પેઢી, ભાગીદારી એવી વ્યક્તિ વચ્ચેનો સંબંધ છે જેઓ બધા દ્વારા કે બધા વતી કોઈ એક દ્વારા ચલાવાતા ધંધાનો નફો નુકસાન વહેંચી લેવા માટે સંમત થાય છે.
व्यक्तिगत मालिकी में सभ्य संख्या केटली तो के व्यक्तिगत मालिकी में एक ज होय छे भागीदारी पेढ़ी में ओछा में ओछा बे सराफी पेढ़ी नो काम करती होय तो वधु में वधु 10 अने सामान्य पेढ़ी नु काम होय तो 20 सभ्य मूड़ी बधी ज मूड़ी मालिक लावे छे भागीदारी करार मुजब भागीदारो जे छे ए मूड़ी लई आवशे स्थापना कायदेसरना धंधानी स्थापना कोई पण व्यक्ति करी सके छे स्थापना लिखित के मौखिक करार द्वारा थई सके छे निर्णय व्यक्तिगत मालिकी में एक ज व्यक्ति मालिक होवाथी झड़पी निर्णय लई शकाय छे भागीदारी पेढ़ी में एक करता वधु भागीदार होवाथी निर्णय लेवामां विलंब थशे नफो अने नुकसान नफो नुकसान मात्र मालिके ज भोगववानो आवशे नफो नुकसान करार मुजब भागीदारो वच्चे वेचाई जशे नोंधणी नोंधणी अंगे कोई जोगवाई नथी भागीदारी धारा अनुसार नोंधणी करावी शकाय छे परंतु फरजियात नथी रहस्योनी जाळवणी एक ज व्यक्ति मालिक होवाथी रहस्यो जाळवी शकाय छे एक करता वधु भागीदार होवाथी रहस्यो प्रमाणमां ओछा गुप्त राखी शकशो हिस्सानी फेरबंदी मालिक इच्छे त्यारे हिस्सानी फेरबंदी करी शके छे बीजा भागीदारोनी संमति होय तो ज भागीदार जे छे हिस्सानी फेरबदली करी शके जोखम धंधानो जोखम मालिक एक ज छे एने ज उपाड़वानो छे पेढ़ी ना जोखम भागीदारों वच्चे आपोआप वेचाई जशे अस्तु।